ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે આજે આપણે પાના નંબર 139 પરના દાખલાઓ જોઈશું. વિદ્યાર્થી મિત્રો, તમે અહીં એક ચિત્ર જુઓ. પહેલા અહીં કેટલા બધા ચિત્રો છે, એટલે કે કેટલી બધી વસ્તુઓ છે, એ વસ્તુઓના અલગ અલગ ભાવ આપ્યા છે. આ ભાવ ઉપરથી આપણે અમુક પ્રશ્નના જવાબ આપીશું. તો એ ભાવોની એક નાના બોક્સ બનાવીને એ ભાવોની કિંમત લખી દીધી છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે ચોથા નંબરનો પ્રશ્ન. અણુને એક સાબુ ખરીદવા ઈચ્છે છે, તેની પાસે 5 રૂપિયાનો એક સિક્કો, 1 રૂપિયાના 2 સિક્કા અને 50 પૈસાના 4 સિક્કા છે, તેને કેટલા પૈસા પાછા મળશે? ચાલો એની પાસે પહેલાં તો કેટલા રૂપિયા છે તે આપણે જોઈ લઈએ. 5 રૂપિયા છે, તેના કેટલા સિક્કા છે? 1 સિક્કો, એટલે 5 ને આપણે 1 સાથે ગુણીશું, એટલે 5 રૂપિયા છે એની પાસે, બરાબર ને? ચાલો હવે બીજા કેટલા રૂપિયા છે? 1 રૂપિયાના 2 સિક્કા, એટલે કે 1 રૂપિયો છે તેના 2 સિક્કા, એટલે 1 ને 2 વડે ગુણીશું, એટલે 2 રૂપિયા બનશે. આ 5 રૂપિયા બન્યા, આ 2 રૂપિયા બન્યા. હવે ત્રીજું, હજુ પણ એની પાસે છે 50 પૈસાના 4 સિક્કા. 50 પૈસા એટલે 1 રૂપિયાનો કેટલો ભાગ? 0.50 લખાય. 0.50 પૈસા ગુણ્યા 4 સિક્કા છે ને, એટલે 5 6 20 અને 200 આ રીતે થશે. જોજો 200 અને 2 પછાડી 2 દશાંશ ચિહ્નની પાછળ 2 અંક છે, તેથી 2 અંકને છોડીને પોઈન્ટ મૂકીશું, એટલે કેટલા રૂપિયા બની ગયા? 2 રૂપિયા. 50 પૈસા 2 ભેગા થાય તો 1 રૂપિયો બને, તો 50 પૈસા 4 ભેગા થાય તો કેટલા રૂપિયા બન્યા? 2 રૂપિયા, એટલે 2 રૂપિયા બન્યા, બરાબર. એટલે એની પાસે કુલ કેટલા પૈસા છે? ચાલો ગણીએ. 5 6 7 8 9, કુલ 9 રૂપિયા છે. કોની પાસે? કોની પાસે? અણુ પાસે. અણુ પાસે 9 રૂપિયા છે. હવે અણુએ એક સાબુ ખરીદવો છે. કેટલો સાબુ? 1 સાબુ ખરીદવો છે. સાબુની કિંમત કેટલી છે? 8 રૂપિયા ને 75 પૈસા. તો ચાલો 9 રૂપિયામાંથી 8 રૂપિયા ને 75 પૈસા બાદ કરીશું. હવે 9ની પાછળ કોઈ પૈસા નથી અને 8 રૂપિયાની પાછળ પૈસા છે. રૂપિયાની નીચે જ રૂપિયા લખાશે. આટલે ગાડી પૈસા પાછળ આવશે અને રૂપિયા કેટલા છે? 8 રૂપિયા. તો 9 રૂપિયાની પાછળ 8 રૂપિયા લખીશું. 9 રૂપિયાની પાછળ પૈસા નથી, એટલે 0 પૈસા હે ને. 9 રૂપિયા પૂરેપૂરા છે અને 8 રૂપિયાની પાછળ 75 પૈસા છે. ચાલો હવે બાદ બાકી થશે, તો અહીં 0 હોવાથી 5 નહીં જશે. અહીં આવ્યા, અહીંયા પણ 0 છે, એટલે આપણે ડાયરેક્ટ અહીં જવું પડશે. અહીંયા 9 આપીએ અને અહીંયા 10 થઈ ગઈ. 10માંથી 5 જશે 5, 9માંથી 7 જશે 2, 8માંથી 8 ગયા 0 અને આ પોઈન્ટનો પોઈન્ટ એટલે કે 25 પૈસા વધશે અને 25 પૈસા એની પાસે રહેશે. તો 25 પૈસા 0.25 આવું લખીશું. 0.25 તો રૂપિયા બોલાય, 0.25 રૂપિયા બોલાય ને એમ શું બોલાય? 25 પૈસા. એકલા 25 લખવાય તો એની બાજુમાં પૈસા લખવા પડે અને જો રૂપિયા વડે દર્શાવાય તો 0.25 કહેવાશે. 0.25 રૂપિયા બોલાશે. આગળના પ્રશ્નો સોલ્વ કરીશું, એટલે કે પ્રશ્ન 5. પ્રશ્ન 5માં એવું કીધું છે, એ નંબરના પ્રશ્નમાં એવું કીધું છે, એક કેરાની કિંમત રૂપિયા 2.50 છે, તો 1.5 ડઝન કેરાની કિંમત કેટલા રૂપિયા થાય? એક કેરાની કિંમત આપી દીધેલી છે અને આપણે 1.5 ડઝન કેરાની કિંમત શોધવાની છે. કેટલા ડઝન? 1.5 ડઝન કેરાની કિંમત. 1.5 ડઝન એટલે શું? કેટલા કેરા હશે? ડઝન એટલે ખબર છે તમને? ચાલો આપણે જોઈએ કે 1 ડઝન બરાબર કેટલા કેરા. તો 1 ડઝન બરાબર 12 નંગ. કેટલા નંગ? 12 નંગ, એટલે કે 12 કેરા હશે. એ કોઈ પણ વસ્તુ હોય તે 12 નંગ હોવી જોઈએ, ત્યારે તે 1 ડઝન બને છે. ચાલો હવે 1.5 ડઝન એટલે કે 1 ડઝન આખું અને બીજો 1.5 ડઝન. 1 ડઝન તો ખરું જ, પણ 1 ડઝનનો બીજો કેટલો ભાગ? 1/2 ભાગ. ડઝનનો 1/2 ભાગ, તેને શું કહેવાય? આ બંને ભેગું થશે, 1/2 ભાગ અને 1 ભાગ ભેગો થાય, એટલે શું બને? 1.5 ડઝન બને. તો 1.5 ડઝન, તો વિચાર કે 1.5 ડઝન કેરા એટલે કેટલા કેરા હશે? તો 1 ડઝન બરાબર 12 કેરા. તો 1/2 ડઝન કેરા બરાબર કેટલા હે ને? 1/2 ડઝન એટલે કે 1/2 ડઝન હોય, 1/2 ભાગ હોય, 1 ડઝનનો 1/2 ભાગ હોય તો કેટલા નંગ કેરા? તો 12 ના 1/2 કરી દેવું, 12 ના 2 ભાગ કરી દેવું, એટલે કે 12 ના 2 ભાગ એટલે કે 6 નંગ કેરા. કેટલા નંગ કેરા? 6 નંગ કેરા, એટલે કે 1 અને 1/2 ભેગો થઈને શું બન્યો? 1.5 ડઝન. જો 1/2 આવી રીતના લખાય, 1 પૂર્ણાંક 1/2 દૂતીયાંશ,
બરાબર ને? આ રીતે જો ફરીથી એકવાર એક દુઠ્યાંશ આ રીતે અને દોઢ ડઝન કેળા. તો દોઢ ડઝન કેળા એટલે કેટલા નંગ કેળા? તો 18 નંગ કેળા થયા કહેવાય. હવે વિચારો કે એક કેળાની કિંમત આપી દીધેલી છે અને આપણે 18 નંગ કેળા ખરીદવાના છે. દોઢ ડઝન એટલે કે 18 નંગ કેળા ખરીદવાના છે. તો એક કેળાની કિંમત, એક કેળાની કિંમત આપણે ખબર છે તો પદ મૂકવાનું. એક કેળાની કિંમત બરાબર 2.50. આપણે એવા કેટલા ખરીદવાના છે? 18 કેળા ખરીદવા. એટલે 18 કેળાની કિંમત બરાબર કેટલા? એટલે કોનો ગુણાકાર થશે? 18 × 2.50. વિચારો હવે ગુણાકાર કેવી રીતે કરીશું? તો આની 18 × 2.50 બરાબર ને? આ રીતે ગુણાકાર થશે. હવે તમે વિચાર કરશો કે ટીચર આ રીતે કેવી રીતના મૂકવાનું? તો ચાલો એ પણ આપણે જોઈ લઈએ. અહીં તમે જોતા હશો કે અહીં 1000 આવે, પછી શું આવે? આપણે અહીંયા જોઈએ 1000, પછી 100, પછી દશક, પછી એકમ, અને પછી એકમ પછી શું આવે? તો દશાંશ ચિહ્ન આવે. શું આવે? દશાંશ ચિહ્ન આવે. આ દશાંશ ચિહ્ન આવે અને એની પછી શું આવે? દશાંશ ચિહ્નની પછી જે આવે તે તો દશાંશ આવે. શું આવે? દશાંશ આવે. એની પછી શું આવે? ષટાંશ આવે બરાબર. અને એની પછી સહસ્ત્રાંશ આવે. આ રીતે તમારું પોઈન્ટમાં જવાબ આવે. એક અંક હોય ધારો કે એક છે, તો અહીંયા લગભગ 5 છે, તો શું વંચાય? 5.1. એટલે કે 5 આખા, એટલે 5 એકમ છે અને 1 દશાંશ બરાબર ને? 5.1 વંચાય, અથવા તો 5 સેન્ટીમીટર કે જે પણ હોય તે અને 1 દશાંશ, આવું બોલે. પણ જો 2 અંક હોય તો આમાં 2 હોય. ચાલો તો અહીંયા 12 આવે બરાબર ને? તો આમાં શું બોલાય? 5.12 ષટાંશ. શું બોલાય? 12 ષટાંશ. કારણ કે ષટાંશ સુધીની કિંમત છે એટલે બંનેને સાથે બોલીશું એટલે ષટાંશ બોલાશે. પણ 3 કિંમત હોય તો ધારો કે અહીંયા 4 છે, તો અહીંયા સાથે 4 લખાશે, તો શું બોલાય? 5.124 સહસ્ત્રાંશ બરાબર ને? આ રીતે બોલાય. જો દશાંશ હોય તો પછાડી 1 શૂન્ય લગાડાય, ષટાંશ હોય તો 2 અને સહસ્ત્રાંશ હોય તો 3. આ રીતે થશે. ચાલો હવે આપણે જે સરવાળો અને ગુણાકાર કરતા હતા તે કરી લઈએ. આ તમને સમજ આવી? દશાંશ ચિહ્નની પછી કોની પછી દશાંશ ચિહ્ન આવશે? તો એકમની પછી દશાંશ ચિહ્ન આવે. એકમની પછી દશાંશ ચિહ્ન આવશે. આ તમારે યાદ રાખવાનું રહેશે. અને એની પછી શું આવશે? હવે પોઈન્ટવાળી સંખ્યા એટલે કે દશાંશ આવશે બરાબર. એટલે કે 2 એકમના સ્થાનમાં છે ને, અહીં 8 એકમના સ્થાનમાં છે, તો એકમની નીચે એકમ મૂકાશે ને. એટલે 18 × આપણે અત્યારે જો એવું વિચારો કે જ્યારે પણ ગુણાકાર કે એવું કરો ને ત્યારે દશાંશ ચિહ્નને અવગણીને ગુણાકાર કરવાનો, દશાંશ ચિહ્નને ગણવાનો નહીં. ચાલો અવગણીને ગુણાકાર કરીએ તો 250 લઉં છું, પછી પોઈન્ટ મૂકીશું અને ગુણ્યા 18 બરાબર. ચાલો હવે જેમ તમે ગુણાકાર કરો છો, 250 આખી સંખ્યા વાંચો અને તેનો ગુણાકાર કરો. શૂન્ય 2 સંખ્યા હોવાથી 1 એ શૂન્ય નહીં ગુણાય, 1 ને શૂન્ય સાથે ગુણો તો શૂન્ય જ આવશે. 1 × 5 5, 1 × 2 2. ચાલો 8 ને શૂન્ય સાથે ગુણીએ, શૂન્ય 8 × 5 40, તો શૂન વડ્ડી પડી 4, 8 × 2 16, 16 ને 4 20 બરાબર. ચાલો હવે સરવાળો, શૂન્ય શૂન્ય 5 ના 5, 2 ને 2 4. ચાલો હવે વિચારો કે દશાંશ ચિહ્ન કેટલા અંક છોડીને હટાય? તો 2 અંક છોડીને દશાંશ ચિહ્ન હતું, આમાં તો હટાય જ નહીં. જો આમાં હોત તો તે પણ સરવાળો કરીને ઉમેરાય. આમાં 2 છે એટલે 2 અંક છોડવાનો, 1 અને 2 અંક છોડીને દશાંશ ચિહ્ન મૂકવાનું. એટલે જવાબ શું આવ્યો? 45. કેટલા જવાબ આવ્યો? 45. એટલે કે એક કેળાની કિંમત 2.50 હોય તો 18 × 2.50 કરીએ આપણે તો 45 રૂપિયાના કેળા ખરીદ્યા. કેટલા રૂપિયાના કેળા ખરીદ્યા હશે? 45 રૂપિયાના કેળા ખરીદ્યા હશે હે ને? આ રીતે થશે.